સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે ભાજપનું વિશાળ મહિલા સંમેલન યોજાયું હતું, જેમાં પ્રાંતિજ તલોદમાંથી મોટી સંખ્યામાં મહિલાઓ ઉમટી પડી હતી અને મૂકવામાં આવેલી ખુરશીઓ પણ ખૂટી પડતા બીજી ખુરશીઓ મંગાવી પડી હતી. લોકસભાની ચૂંટણી જંગ તેજ થયો છે ત્યારે ભાજપ કોંગ્રેસ સહિત અપક્ષો દ્વારા ચૂંટણી પ્રચાર તેજ કર્યો છે અને મતદારોને રીઝવવાના પ્રયત્નો થઈ રહ્યા છે. ત્યારે લોકસભાની ચૂંટણીમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વખત દેશનો સુકાન સોંપવા માટે થઈને પ્રાંતિજ મહાકાલી મંદિરના વિશાળ હોલ ખાતે ભાજપનું વિશાળ નારી શક્તિ સંમેલન યોજાયું હતું, જેમાં સાબરકાંઠા અરવલ્લી લોકસભા બેઠકના મહિલા ઉમેદવાર પૂર્વ શિક્ષિકા સુજ્ઞાબેન બારૈયાને વિજયી બનાવવા માટે ભાજપ દ્વારા મહિલા સંમેલનનું આયોજન કરાયું હતું, જેમાં પ્રાંતિજ તલોદ તાલુકામાંથી મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી અને હોલમાં ગોઠવવામાં આવેલ ખુરશીઓ પણ ખુલ્લી પડી હતી તો તાત્કાલિક બીજી ખુરશીઓ મંગાવવાનો વારો આવ્યો હતો. તો ભાજપના સાંસદ મહિલા ઉમેદવાર શુભનાબેન બારૈયાનું પાઘડી અને હાર પહેરાવીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તો મૂવડી મંડળે સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર મહિલા અને શિક્ષિત મહિલાની પસંદગી ઉતારી છે ત્યારે મહિલાઓ માટે કરેલી યોજનાની વાત કરી મહિલા સંમેલનમાં મૂકી હતી, જેને લઈને 7 મે મોટી સંખ્યામાં મહિલાઓ અને યુવાનો મતદાન કરીને સાબરકાંઠામાંથી 1 કમળ સંસદમાં મોકલવા મતદારો મક્કમ છે. ત્યારે પ્રાંતિજ તલોદ તાલુકામાંથી વિવિધ સમાજ તથા સંગઠનો તથા વિવિધ મહિલા મંડળો દ્વારા મહિલા ઉમેદવાર શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાંતિજ તલોદ મહિલા મોરચો, ખોડિયાલકુવા ભજન મંડળ, ફતેપુરા મહિલા મંડળ, રાસલોડ મહિલા મંડળ, વદળા ગાયત્રી મંડળ, નનનપુર ગોપી મંડળ, વદળા કૃષ્ણ મંડળ, પ્રાંતિજ ભોઈ સમાજની બહેનો, પ્રાંતિજ રાવલ સમાજની બહેનો તથા પ્રાંતિજ તલોદમાંથી વિવિધ મહિલા મંડળો દ્વારા સ્વાગત કરી સાબરકાંઠા ભાજપના ઉમેદવાર શુભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાને જંગી મતોથી જીતાડવા અને નરેન્દ્રભાઈ મોદીને સાબરકાંઠામાંથી 1 કમળ મોકલી આપવા ખાતરી આપી હતી. તો ઉપસ્થિત ભાજપના મહાનુભાવો આગેવાનો દ્વારા સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર કમળ ખીલવાની અપીલ કરી હતી અને નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા પ્રાંતિજ તલોદની ઉપસ્થિત મહિલાઓને આહ્વાન કર્યું હતું અને અચૂક મતદાન કરવા ઉપસ્થિત સૌ મહિલાઓને વિનંતી કરી હતી. તો આ પ્રસંગે સાબરકાંઠા મહિલા ઉમેદવાર શુભનાબેન બારૈયા, પ્રાંતિજ તલોદના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, સાંસદ દીપસિંહ રાઠોડ, પૂર્વ મંત્રી જયસિંહ ચૌહાણ, જિલ્લા મંત્રી વિજયભાઈ પંડ્યા, પ્રાંતિજ તાલુકા પંચાયત પ્રમુખ પ્રદીપસિંહ રાઠોડ, જિલ્લા પૂર્વ પ્રભારી રેખાબેન ચૌધરી, જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ, જિલ્લા મહિલા મોરચા પ્રમુખ નીલાબેન પટેલ, મંત્રી કાજલબેન દોશી, મંત્રી લીનાબેન વ્યાસ, પ્રાંતિજ તાલુકા પ્રમુખ બળવંતભાઈ પટેલ, શહેર પ્રમુખ નિત્યાનંદભાઈ બ્રહ્મભટ્ટ, જિલ્લા સંગઠન મંત્રી વર્ષાબેન સથવારા, પ્રાંતિજ નગરપાલિકા પૂર્વ મહિલા પ્રમુખ ગીતાબેન પટેલ, પ્રાંતિજ નગરપાલિકા પૂર્વ મહિલા કોર્પોરેટર દીપ્તિબેન બ્રહ્મભટ્ટ, પ્રાંતિજ મહિલા શહેર પ્રમુખ જિજ્ઞાબેન સોની, ઉપપ્રમુખ પદ્માબેન રાવલ, ઉપપ્રમુખ રિદ્ધિબેન ભટ્ટ, સુરેખાબેન મકવાણા, જાગુબેન સથવારા, સેજલબેન, નિર્મળાબેન પંચાલ, મીનાબેન સોની, મહિલા મોરચાના તાલુકા પ્રમુખ પ્રિયંકાબેન પટેલ સહિત પ્રાંતિજ તલુક મહિલા મોરચાની બહેનો તથા વિવિધ મંડળની બહેનો સહિત મોટી સંખ્યામાં નારી શક્તિ મહિલા સંમેલનમાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી. જીલ રાવલ, ZS TV, પ્રાંતિજ. શક્તિ વંદના કાર્યક્રમ લોકસભાના ઉમેદવાર આદરણીય શોભનાબેન બારૈયાના સમર્થન માટે આ પ્રોગ્રામ હતો અને એના માટે સૌ નારી લગભગ 3,500 બહેનો અહીંયા ઉપસ્થિત થઈ હતી અને જિલ્લા મહિલા મોરચા દ્વારા આ કાર્યક્રમને પ્રોગ્રામને આખરી આપવામાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની પસંદગી હંમેશા દિલ્હીના મોવડી મંડળ દ્વારા થતી હોય છે. શોભનાબેન બારૈયા એક શિક્ષિત મહિલા
અને એ દ્વારા અમે કહીએ કે એક તો સામાન્ય કક્ષામાં બહેનોએ બહેનોને સન્માન થયું છે મહિલા ઉમેદવાર તરીકે, બીજું શિક્ષક આલમ શિક્ષક જગતનું પણ એક સન્માન થયું છે કે પ્રાથમિક શિક્ષક હોવા છતાં પણ બેનને આવી રીતના લોકસભા લડવાનું જે તક મળી છે એ એક શિક્ષક જગતને પણ અને મહિલાઓનું ખૂબ મોટું સન્માન. નારી શક્તિ માટે આદરણીય વડાપ્રધાન શ્રી 2014થી જ્યારે સંસદમાં સત્તાના સૂત્રો સંભાળ્યા ત્યારથી સર્વશ્રેષ્ઠ અત્યાર સુધીની સરકારે જે કંઈ કામ કર્યા છે એમાં સૌથી વધારે જો કોઈએ કામ કર્યા છે તે ભારતીય જનતા પાર્ટી દ્વારા જ થયા છે. પછી એ શૌચાલયના હોય, ઉજ્જવલા યોજનાના હોય, ઉજાલા યોજનાના હોય, કે મહિલાઓ સગર્ભા બહેનો ધાત્રી બહેનો સુકન્યા નિધિના હોય, આવા અનેક કામો હોય કે જેમાં મહિલાઓની આરોગ્યની સુવિધાઓ હોય, આ બધી જ બાબતોને લઈને નારી શક્તિએ એક નેકથી આદરણીય વડાપ્રધાનશ્રીને ફરી એકવાર ત્યાં આગળ વડાપ્રધાન તરીકે બેસાડવાની નેમ સાથે અહીંયાથી કમળ દિલ્હી મોકલવાની ભીખ લીધી છે.